સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તપોદન ફળી ખાતે આવેલ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના નવનિર્માણને લઈને આજે શિલાન્યાસ કાર્યક્રમ સહિત હવન પૂજા કાર્યક્રમ યોજાયો હતો. પ્રાંતિજ તપોદન ફળી ખાતે આવેલ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે અને બાજુમાં ભવ્ય હોલ પણ બની રહ્યો છે. તો મંદિરના મુખ્ય દાતા સુનિલભાઈ રવિશંકર રાવલ ગાંધીનગર મામલતદાર દ્વારા મંદિર બનાવવામાં આવી રહ્યું છે. તો મંદિરના ભૂમિપૂજન બાદ આજે મંદિર ખાતે શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી શિલાન્યાસ કાર્યક્રમ સહિત પૂજાવિધિ યોજાઈ હતી. તો આ પ્રસંગે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાવલ હિરેનભાઈ સતીશભાઈએ પોતાના ધર્મપત્ની સાથે હવનનો લાભ લીધો હતો. તો શિલ્પીઓ દ્વારા આવતીકાલથી મંદિરનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવશે. તો આ પ્રસંગે સુનિલભાઈ રાવલ, હર્ષદભાઈ રાવલ, શંકરભાઈ રાવલ, જીતુભાઈ રાવલ, મધુભાઈ રાવલ, સતીશભાઈ રાવલ, કુબીરભાઈ રાવલ, મહેશભાઈ રાવલ, રવિભાઈ રાવલ, રાકેશભાઈ રાવલ સહિત સમાજના આગેવાનો, વડીલો, સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સંજય રાવલ, ZSTV, પ્રાંતિજ. શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. આજે પ્રાંતિજના ગામે ભગવાન કાશી વિશ્વનાથની જે નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો નૂતન જીર્ણોદ્ધાર કરવાનો અવસર આવ્યો છે અને એવી શુભ ઘડી આવી છે. અને આ મંદિરની અંદર ગાંધીનગરના નિવાસી એવા અમલદાર શ્રી સુનિલભાઈ રાવલે પોતે પોતાના ખર્ચે આ મંદિરનું નિર્માણ કરવાનો સંકલ્પ કર્યો છે અને એમના જ્ઞાતિજનો, એમના કુટુંબીઓ, સ્વજનો, ભાઈઓ એ બધા પણ એમાં સહકારમાં ઉત્સવની અંદર સામેલ થયા છે. એ બદલ ખૂબ ખૂબ આજે આનંદ થાય છે. અને આજે શિલાન્યાસનો કાર્યક્રમ થયો છે. હવે શિલાન્યાસ પતી ગયા પછી હવે મંદિરનું નિર્માણ અમારે શિલ્પીઓ કરશે, એ પછી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે. શિવજીના મંદિરમાંથી શિવલિંગ બહાર ઉપાડાતું નથી એટલે એની મૂર્તિઓ જે હતી એ બધીને ચાલન કરવામાં આવ્યું છે. શિવજી હજી બિરાજમાન છે, એમના ઉપર નવીન મંદિર બનશે. ખૂબ ખૂબ આ સમાજને અને સુનિલભાઈ રાવલને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ અને આશીર્વાદ. જય ભગવાન.